ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે ખાંડ વાપર્યા વગર તો વાળ ચમકાવે, સ્કિન ચમકાવે, સાથે હાડકાં મજબૂત કરે, ઇમ્યુનિટી વધારે અને જો તમને કોન્સ્ટિપેશન રહેતું હોય તો એમાં પણ ફાયદો આપે એવી આંબળા કેન્ડી, બહુ ટેસ્ટી એવી. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક વાસણમાં મેં 3 કપ જેટલું પાણી લીધું છે અને એમાં આપણે ચારણી મૂકીશું. ચારણીમાં આપણે હવે 1 કિલો જેટલા આંબળા, તો આંબળા ધોઈ અને મેં લીધા છે અને આ રીતે આપણે આંબળાને ગોઠવી દઈશું. અહીંયા તમારા પાસે ઇડલીનું કુકર હોય તો એમાં જે પાત્રાની સ્ટીમર પ્લેટ હોય એમાં પણ તમે આંબળા એકસાથે વધારે જો 2-3 કિલોનું બનાવવું હોય તો એમાં પણ સ્ટીમ કરી શકો છો. ઢાંકી દઈશું અને ગેસ પર આપણે એને હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે સ્ટીમ કરીશું. તો 12થી 14 મિનિટ જેવું લાગશે, એનાથી વધારે નહીં લાગે અને આંબળા વધારે ન બફાઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હાઈ ફ્લેમ પર મેં એને લગભગ હવે 12 મિનિટ જેવું બાફ્યું છે. 12 મિનિટ થાય એટલે તમારે ગેસની આંચ બંધ કરી દેવાની અને આપણે એને નાઇફથી ચેક કરી લઈશું. તો એકદમ પરફેક્ટ એવા સ્ટીમ થઈ ગયા છે. ઇઝીલી નાઇફ આ રીતે ઇન્સર્ટ થાય મીન્સ આંબળા બરાબર થયા છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને તમે એને હાથ લગાવી શકો એટલા તમારે એને ઠંડા થવા દેવાના છે. આ રીતે લગભગ મેં 5થી 10 મિનિટ જેવા ઠંડા થવા દીધા. એટલે આ રીતે તમે જોઈ શકો છો, થોડું હળવા હાથે તમે પ્રેસ કરશો એટલે આ રીતે આંબળાના સ્લાઇસ છે એ આ રીતે અલગ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ આંબળાના સ્લાઇસ આ રીતે અલગ કરી અને બિયા છે એના, જે ઠળિયા છે આંબળાના, એ આપણે કાઢી અને સાઈડમાં અલગ કરી દઈશું. તો આ રીતે બધા જ આંબળાના સ્લાઇસ કરી હું રેડી કરી લઈશ. તો બધા જ આંબળાના સ્લાઇસ હવે મેં રેડી કરી લીધા છે. તમને જો લાગે કે આંબળાના સ્લાઇસ બહુ મોટા છે તો નાઇફથી કટ પણ કરી શકો છો. હવે અહીંયા મેં 400 ગ્રામ જેટલો દેશી ગોળ લીધો છે. તો ગોળને આ રીતે મેં છરીથી કટ કરીને લીધો છે. 400થી 500 ગ્રામ જેટલો પણ લઈ શકો. હવે આ રીતે એક બરણી મેં લીધી છે અને એમાં આપણે પહેલાં ગોળનું લેયર, પછી આંબળાનું લેયર, પાછું આપણે ગોળનું લેયર અને આંબળાનું લેયર. તો આ રીતે 2 બરણી મારે રેડી થઈ છે. તમારે એક થાય તો મોટી જે હોય તો એક જની જ જરૂર પડશે. પછી જ્યારે આંબળા સારી રીતે પલળી જાય એટલે હું એકમાં ટ્રાન્સફર કરી દઈશ. તો આ રીતે તમે આ રીતે જ્યારે ભરશો તો ઉપર સુધી ભરાશે, પણ જેમ જેમ આંબળા આ રીતે ગોળ પીગળશે એમ એમ એ નીચે બેસી જશે આ ગોળનું પાણી થઈને. તો આ રીતે મેં આંબળા અને આ રીતે ગોળનું લેયર, આ રીતે થોડો થોડો ગોળ, થોડા આંબળાના સ્લાઇસ બાફેલા અને હવે આપણે એને કવર કરી અને 3 દિવસ આપણે એને સાઈડમાં મૂકીશું. તો 3 દિવસ પછી આપણે આંબળાને જોશું. વચ્ચે વચ્ચે 1-2 વાર તમારે આ પીગળી જાય એટલે મિક્સ કરતું રહેવાનું. તો લગભગ 3 દિવસ જેવું થઈ ગયું અને 2 આંબળાના મેં મિશ્રણને એક જ બરણીમાં ટ્રાન્સફર કર્યું અને આ રીતે મેં એને 2થી 3 વાર મિક્સ કર્યું હતું. તો હવે એકદમ સારી રીતે ગોળનું પાણી થઈ ગયું અને આંબળાના સ્લાઇસ પણ બહુ સારી રીતે ગોળમાં પલળી ગયા. તો 3 દિવસ પછીની આ પ્રોસેસ છે. 3 દિવસ પછી આ રીતે તમારે એક બાઉલમાં ચારણી મૂકી આંબળાને આ રીતે ગાળી લેવાના. હવે આ જે પાણી છે એમાં તમારે લીંબુ, સંચળ અને શેકેલું જીરું ઉમેરશો તો તમારું આંબળાનું શરબત તૈયાર છે. આને પણ તમે બોટલમાં સ્ટોર કરી રેફ્રિજરેટરમાં મૂકી શકો. તો એ પણ તમારે યુઝ કરવાનું છે. હવે આ રીતે મેં આંબળાને ચારણીમાં કાઢી અને 10 મિનિટ જેવા નીતરવા દીધા હતા. હવે આપણે આંબળાને ડ્રાય કરવાના છે. એના માટે આપણે જે સ્ટીલની મોટી પ્લેટ હોય એ લેવાની. તો લગભગ મારે અહીંયા 2 મોટી પ્લેટની જરૂર પડી છે અને આમાં આપણે આંબળાનું એક સ્લાઇસ છે એ આ રીતે છૂટું છૂટું ગોઠવી દઈશું. એ જ રીતે બીજી પ્લેટને પણ હું આ રીતે રેડી કરી લઈશ અને તમારે એને 3 દિવસ માટે, તો સારો એવો તડકો આવતો હોય ત્યાં તમારે એને મૂકવાનું છે. તો 3 દિવસ પછી આંબળા સુકાય અને એકદમ પરફેક્ટ એવા રેડી થઈ જશે. તો 3 દિવસ પછી આંબળા એકદમ પરફેક્ટ એવા સુકાઈને રેડી થઈ ગયા. હવે પાચક આંબળા બની જાય એટલા માટે મસાલો, તો મિક્સર જાર લેશો, એમાં 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, શેકેલું જીરું પણ ડાયરેક્ટ એડ કરી શકો, મારા પાસે છે એટલે મેં આ ઉમેર્યું. 1 ટીસ્પૂન અજમો, સાથે 1 ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે થોડું વધુ ઓછો તમે કરી શકો છો. અને આપણે 2થી 3 આ રીતે સાકરના ટુકડા લઈ લઈશું અને આપણે એને દળી લઈશું. તો નાના છે એટલે મેં થોડા વધારે લીધા છે.
તો આ રીતે મેં પાવડર જેવું દળીને રેડી કરી લીધું. હવે આમળામાં આ રીતે આપણે એને તો પાવડર બધો જ આમળામાં ઉમેરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા સાકર વાપરવી ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો જ ઉમેરવાની. આ રીતે મિક્સ કરશો એટલે આપણે સાકર અને સંચળ બે ઉમેર્યું એટલે એનું થોડું પાણી થશે. એટલે આ રીતે તમારે એક દિવસ માટે આમળાને મિક્સ કરી બહાર રાખવાના અને પછી જો તમને લાગે કે હજી એને ડ્રાય થવા દેવાની જરૂર છે તો અડધો દિવસ જેવો તમારે પાછો એને તડકો બતાવી દેવાનો, જો લાગે કે એમાં પાણીનું મોઇશ્ચરનો ભાગ હોય તો જ. તો મેં અહીંયા એક દિવસ ફેનમાં નીચે રાખ્યું, તડકાની જરૂર પડે તો જ તમારે દેખાડવાનો, નહીંતર આપણી આમળા કેન્ડી તૈયાર છે. ઉપર થોડો સાકરનો પાવડર પાછો મેં છાંટી દીધો. તમે કોઈ એને એરટાઇટ બોટલમાં ભરી અને આખું વરસ સુધી સાચવી શકો છો. તો મુખવાસ તરીકે તો જમ્યા પછી સવારે બાળકો જો આમળા આમ ન ખાતા હોય પણ આ કેન્ડી તો ખાશે જ. તો હેલ્ધી ગોળવાળી ગુણકારી એવી આમળા કેન્ડી એકવાર તમે ઘરે બનાવજો અને તમને બહુ જ ભાવશે. આટલી તો તમને 1-2 વીક બી નહીં ચાલે, એટલી ટેસ્ટી એવી લાગે છે. તો એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.